નમસ્કાર મિત્રો ગયા વિડીયોમાં મેં તમને જણાવેલું કે કફની સમસ્યા દૂર કરવા માટે તમે એક ઉપાય કરી શકો. હવે એ સેમ ઉપાય કે જે લોકોને જિદ્દી એટલે કે આમ ઘર કરી ગયો હોય, કફ ઉધરસ મટતી ન હોય અને ગળા સુધી કફ આવી ગયો હોય, તો એવા લોકો માટે એક ઉપાય છે. પરંતુ આ ઉપાય તમારી તાસીરને અનુકૂળ આવે તો તમે કરી શકો છો. 25 થી 30 જેટલા મરીને વાટી લેવાના અને એને 1 ગ્લાસ પાણી એટલે કે 200 ml પાણી લેવાનું. એની અંદર એ મરીનો ભૂકો નાખી દેવાનો, અડધું લીંબુ નીચવી દેવાનું અને એને ગરમ કરવાનું. ગરમ ત્યાં સુધી કરવાનું કે જ્યાં સુધી એ ચોથા ભાગનું પાણી રહી જાય. તો ચોથા ભાગનું પાણી રહી જાય પછી એને ઉતારી લેવાનું અને થોડુંક એટલે કે 9 સેકા જેટલું ગરમ રહે ત્યાં સુધી ઠરવા દેવાનું. પછી એની અંદર મધ 1 ચમચી 1.5 ચમચી જેટલું મધ નાખી અને તમે એનું સેવન કરશો તો 100% 1 થી 2 દિવસની અંદર તમારા શરીરમાં રહેલો જે કફ છે એ દૂર થઈ જશે.